નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? આપણે અગાઉના વિડીયોમાં ગુજરાતી અને ગણિત ભણી ગયા છે, તો આજે આપણે ઇંગ્લિશ વિષય ભણીશું. બધા ઇંગ્લિશમાં ભણવું છે ને? તો બાળમિત્રો, આજે આપણે ઇંગ્લિશમાં કેપિટલ લેટર ભણીશું. તો ચાલો હવે ભણીએ. A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z. તો ચાલો બાળમિત્રો, હવે આપણે ABCDની સમજ કેળવીએ. A for એપલ. એપલ એટલે સફરજન. બેટા, બધાને સફરજન ભાવે છે ને? સફરજનનો રંગ કેવો હોય છે? તો સફરજનનો રંગ લાલ હોય છે. બી ફોર બોલ. બોલ એટલે દડો. દડાથી તમે બધા ઘરે રમો છો ને? મજા આવે છે ને? સી ફોર કેટ. કેટ એટલે બિલાડી. બાળમિત્રો, બિલાડી કેવું બોલે? મિયાઉ મિયાઉ એવું બોલે ને બિલાડી. ડી ફોર ડોગ. ડોગ એટલે કૂતરો. બાળકો, કૂતરાને બધાએ દરરોજ એક રોટલી નાખવાની. ઈ ફોર એલિફન્ટ. એલિફન્ટ એટલે હાથી. એફ ફોર ફિશ. ફિશ એટલે માછલી. બધાએ માછલી જોઈ છે ને? માછલી ક્યાં જોવા મળે? પાણીમાં. જી ફોર ગોટ. ગોટ એટલે બકરી. બાળમિત્રો, બકરી કેવું બોલે? બે બે એવું બોલે ને બકરી. એચ ફોર હેન. હેન એટલે મરઘી. આઈ ફોર આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ બધાને ભાવે છે ને? બાળમિત્રો, આઈસ્ક્રીમ ક્યારે ખવાય? તો આઈસ્ક્રીમ ઉનાળામાં ખવાય. જે ફોર જગ. તમે બધા જગમાં શું ભરો છો? પાણી ભરો છો ને? કે ફોર કાઈટ. કાઈટ એટલે પતંગ. પતંગ કયા તહેવારમાં ચગાવાય? તો ઉત્તરાયણમાં. એલ ફોર લાયન. લાયન એટલે સિંહ. સિંહ ક્યાં રહે છે? તો સિંહ જંગલમાં રહે. એમ ફોર મેંગો. મેંગો એટલે કેરી. કેરી તમને બધાને ભાવે છે ને? કેરી કઈ ઋતુમાં મળે? તો કેરી ઉનાળામાં મળે. એન ફોર નેસ્ટ. નેસ્ટ એટલે મારો. મારો કોણ બનાવે? તો બાળમિત્રો, મારો પક્ષીઓ બનાવે. ઓ ફોર ઓરેન્જ. ઓરેન્જ એટલે નારંગી. નારંગી બધાને ભાવે છે ને? પી ફોર પેરોટ.
પેરોટ એટલે પોપટ. પોપટ કેવું બોલે બેટા? તો પોપટ મીઠું મીઠું બોલે. ક્યુ ફોર ક્વીન. ક્વીન એટલે રાણી. આર ફોર રેબિટ. રેબિટ એટલે સસલું. સસલું બધાએ જોયું છે બાળ મિત્રો? સસલાનો રંગ કેવો હોય? તો સસલાનો રંગ સફેદ હોય. એસ ફોર શીપ. શીપ એટલે જહાજ. ટી ફોર ટાઈગર. ટાઈગર એટલે વાઘ. વાઘ ક્યાં રહે બેટા? તો વાઘ જંગલમાં રહે. યુ ફોર અમ્બ્રેલા. અમ્બ્રેલા એટલે છત્રી. બાળ મિત્રો, છત્રીનો ઉપયોગ ક્યારે થાય? તો છત્રીનો ઉપયોગ વરસાદ આવે ત્યારે. વરસાદ કઈ ઋતુમાં આવે? તો વરસાદ ચોમાસામાં આવે. વી ફોર વાન. વાનમાં બેસીને તમે બધા સ્કૂલમાં આવો છો ને? ડબલ્યુ ફોર વોચ. વોચ એટલે ઘડિયાળ. તમારા બધાના ઘરે ઘડિયાળ છે ને? ઘડિયાળમાં તમે શું જોવો છો? તો ઘડિયાળમાં તમે ટાઈમ જોવો છો. એક્સ ફોર ક્રિસમસ ટ્રી. ક્રિસમસ ટ્રી એટલે નાતાલ વૃક્ષ. વાય ફોર યાક. ઝેડ ફોર ઝીબ્રા. તમે બધાએ ઝીબ્રા જોયો છે ને? મજા આવીને બાળ મિત્રો? તો હવે બાળ મિત્રો બધાએ ઘરે ABCD બોલવાની છે.